નમસ્તે મિત્રો કાવ્ય મુદ્રા ઓરિજિનલ આયોજિત મરીઝ થી મિસ્કીન શ્રેણીમાં આપ સૌનું સ્વાગત કરું છું એક મુક્તક યાદ આવે છે ઓરડામાં એકાદ ચિત્ર હોય પૂરતું છે જીવનમાં એક સરસ મિત્ર હોય પૂરતું છે મિલાવ હાથ ભલે સાવ મેલો ઘેલો છે મિલાવ હાથ ભલે સાવ મેલો ઘેલો છે હૃદયથી આદમી પવિત્ર હોય પૂરતું છે મરીશથી મિસ્કિન શ્રેણી આ યાદ કરું છું ત્યારે તો ઓગણીસો સિત્તેરની સાલમાં ચાલ્યા જવાય છે મને કેટલા કેટલા શાયરો ગમે છે ગુજરાતી ગઝલના કયા કયા શાયરો યાદ કરવા જેવા એની ઉત્તમ ગઝલો કઈ એના ઉત્તમ શેર કયા ઉત્તમ નઝમ કઈ ઉત્તમ મુક્તકો કયા અને પછી યાદ આવ્યું કે ઓહ ગુજરાતી ગઝલનું આકાશ એ તો એટલું વિરાટ છે આપણે એક સામટા આ આકાશના તારાઓ જોઈ નથી શકતા એક સામટું આખું આકાશ પણ જોઈ નથી શકતા ચંદ્ર સૂરજ કેટલા બીજા પણ એવા તો અનેક ગ્રહો અને નક્ષત્રો છે જે ઓરિજિનલ સૂર્ય અને ચંદ્ર કરતાં મોટા છે ઘણા દૂર છે ઘણાનું અજવાળું આપણા સુધી આવ્યું છે ઘણાનું અજવાળું તો નીકળી ગયું છે અને હજુ પહોંચ્યું નથી ઘણા નરી આંખે દેખાતા નથી ગુજરાતી ગઝલમાં પણ આવું જ છે કંઈક થોડાક ગઝલકારો નહીં અસંખ્ય ગઝલકારો છે બાલાશંકર કંથારીયા કલાપી સાગર એ બધાથી શરૂ થયેલી ગઝલ આજે ક્યાં પહોંચી છે એની યાત્રા એટલે મરીસથી મિસ્કિન સર્વોચ્ચ ગઝલકાર ગુજરાતી ભાષામાં જેણે ગુજરાતી ભાષા સાથે કામ લીધું એ મરીશ જે ઓછી ભણતર માત્ર ચાર પાંચ ચોપડીનું અને જેણે કામ કર્યું એ મરીશ ટોચ ઉપર અને બીજો મિસ્કિન ગઝલ ઉપર પીએચડી થયેલો છે પણ જાણે એ બેની અંદર આખી ગુજરાતી ગઝલને મેં જોવાનો પ્રયત્ન કર્યો છે માત્ર મિસ્કિન પાસે જ નહીં ઘણા મિસ્કિનો છે અહીંયા શરૂઆત કરું છું ત્યારે મરીઝથી મિસ્કિન શ્રેણીમાં આપણે અવારનવાર સતત જુદા જુદા શાયરોને એમના જુદા જુદા રંગોમાં જુદી જુદી છટાઓમાં આપણે મળવાના છીએ સૌથી પહેલી યાદ આવે છે વાત મરીઝની નઝમથી આપણને એમ થાય કે મરીઝની ગઝલ યાદ હોય મરીઝના મુક્તકો હોય પણ મરીઝની નઝમ હા મરીઝની નઝમની વિશેષતા એ છે કે એણે એના અંગત જીવનને પણ એમાં ખુલીને મૂકી દીધું છે અને હું તો મિત્રો તમારી પાસે મરીઝની નઝમ લઈને જ આવ્યો છું દોસ્તો તમારી પાસ હું ફરીથી આવ્યો છું દોસ્તો તમારી પાસ હું ફરીથી આવ્યો છું લાગણીને શોધું છું લાગણીથી આવ્યો છું હું જેને કારણે તમને તુચ્છ માન તો હું જેને કાજ તમને પણ તુચ્છ માન તો હું જેના એક ઇશારા પર દોડતા કિનારા પર શુષ્ક પ્રેમ ધારા પર દિલ તમારા તોડીને સત્યને મરોડીને તમને સૌને છોડીને કેવો ભાગતો તો હું જેને કાજ तमने पण तुच्छ मानतो तो हूँ जेना एक इशारा पर दौड़ता किनारा पर शुष्क प्रेम धारा पर तमने छोड़ी ने दिल तमारू तोड़ी ने सत्य ने मरोड़ी ने के केव भागतो तो हूँ जेने काज तमने तुच्छ मानतो तो हूँ ये तो बेवफा निकली जैने काज तुच्छ मानतो तो हूँ ये तो बेवफा निकली एक कल्पना निकली बात ने मूको एक वार्ता निकली ને તમે તો જાણો છો સૌ કલા પીછાણો છો ને તમે તો જાણો છો સૌ કલા પીછાણો છો વાર્તાની દુનિયાઓ એની તેજ રેખાઓ એના રમ્ય નકશાઓ એ ભલે મનોહર હો શબ્દ શબ્દ સુંદર હો વાંચનાર વાંચીને એ પરત મૂકી દે છે એ કિતાબ સમજીને એ રમત મૂકી દે છે એવી રીતે દોસ્તો વાર્તા તજી દઈને એવી રીતે દોસ્તો વાર્તા તજી દઈને જ્યાં સદા ન રહેવાય એ જગા તજી દઈને દોસ્તો તમારી પાસ હું ફરીથી આવ્યો છું લાગણીને શોધું છું લાગણીથી આવ્યો છું ના ના દિલાસો ના આપો ના ના દિલાસો ના આપો કંઈ નથી કરી શકતા એ દિલાસો આપે છે ના ના દિલાસો ના આપો મારી વેદનાઓને મારી આસ્થાઓને મારી સાધનાઓને વાતથી નહીં તોલો શબ્દથી નહીં માપો ના દિલાસો ના આપો કંઈ નથી કરી શકતા એ દિલાસો આપે છે મીઠું મીઠું બોલે છે કંઈ નથી કરી શકતા એ દિલાસો આપે છે મીઠું મીઠું બોલે છે ચાર પાંચ ફૂલ લઈ એક પહાડ તોલે છે એટલું કરી લઈને રાહ ઘરની માપે છે કંઈ નથી કરી શકતા એ દિલાસો આપે છે ના દિલાસો ના આપો ને દિલાસા રૂપે પણ એની વાત ના લાવો ને દિલાસા રૂપે પણ એની વાત ના લાવો એ તો બેવફા નીકળી બેવફાને ઠુકરાવો એ વળી છે કોણ એવી એ વળી છે કોણ એવી ચૂપ રહો ખુદા માટે એની વાત ના લાવો એને ભૂલવા માટે દોસ્તો તમારી પાસે હું ફરીથી આવ્યો છું લાગણીને શોધું છું લાગણીથી આવ્યો છું આવો મારા દોસ્તો आओ दोस्तों प्यारा प्यारा दोस्तों दोस्ती ना मार्ग पर प्रेम धारा दोस्तों गीत खुद ना गाइए महफ़िलो बनाए जिंदगी सजाए जे समय वीती गयो एने लाइए आ समय बात पर आ समय बात पर लो फरी याद आवी आ समय बात पर લો ફરી એ યાદ આવી મારો પ્રેમ ઠુકરાવી મોઢું ફેરવી ગઈ બેઉફા બની ગઈ કાંઈ પણ ન પામી કાંઈ પણ ન પામી ને જે મને ઠગી ગઈ પણ મને થયું છે શું દોસ્તો સલામત છે મંઝિલોની શું પરવા રાહ ખૂબસૂરત છે એની વેદના કેવી એની વેદના કેવી એ ભલે ગઈ ગઈ મોઢું ફેરવી ગઈ બે બની ગઈ એ ભલે ને બે થઈ અને પતી ગઈ મારા દોસ્તો મને પાછા સોંપતી ગઈ મારા દોસ્તો મને પાછા સોંપતી ગઈ મારા દિલને બહેલાવો હું હવે દુખી નથી મારા દિલને બહેલાવો હું હવે દુખી નથી દોસ્તો તમારી પાસ પ્રેમની કમી નથી દોસ્તો તમારી પાસ હું ફરીથી આવ્યો છું લાગણીને શોધું છું લાગણીથી આવ્યો છું જેને કારણે તમને તુચ્છ માનતો તો હું જેના એક ઇશારા પર દોડતાકિનારા પર શુષ્ક પ્રેમ થારા પર દિલ તમારા તોડીને સત્યને મરોડીને તમને સૌને ચોડીને કેવો ભાગતો તો હું દોસ્તો તમારી પાસ હું ફરીથી આવ્યો છું નઝમ એક લાંબુ કાવ્ય પણ એ લાંબા કાવ્યની અંદર આમ તો એ ગઝલનો જ પ્રકાર છે ગઝલની પરંપરામાં આવે છે પણ ગઝલના જે બે શેરમાં વાત ના થઈને એ વાત આ ગઝલના નઝમમાં કહેવાય હોય છે મરીઝથી મિસ્કીનની આ શ્રેણીમાં આપણે અનેક શાયરોની અનેક ઉત્તમ કવિતાઓને આ રીતે આપણે મળતા રહીશું નમસ્તે To celebrate poetry, subscribe to Kavya Mudra. Press the bell icon on the YouTube app and never miss another update from Kavya Mudra.